તો હેલો ગાઈઝ, કેમ છો બધા મજામાં? ને મારે જવું વાડી નવિયા ને હે ને ખેડા મેર બાકી છે, તો એ દેવા જાવું હશે. તો હવે હું જા એ ખેડા મેર દેવા અટાણે આવ્યો તો ઘઉં જોવા. જા ઘઉં બધા ઉગે કા જોવા લ્યો, થોડા થોડા લીલકાવા માંડ્યા. અહીંને આખા ખેતરમાં લીલકાવા માંડ્યા. એવું હૈયે તાણે 3 કે 4 દી થયા વાગ્યા એને. ખેતર જરાક ઓલું હોય તો થોડુંક ધોરું ધોરું લાગે, કામ હોય ગધડીનું. ટ્રેક્ટર હાંકતો હતો તો મેં કહું હાલે હવે ઘઉં માટો મારતો આવે કે એવું જ્યાં પાછો થોડુંક જ છે હાંકવાનું. આ હેઠાંબેરમાં નવિયા દેવાના છે ને પછી રાપલવાનું છે. જો એટલે માણસો ખડ ભેગું કરે ને એ. તો એવું જ્યાં છે ને રાપ જોડવા ને જે રાપ ફીટાઈ પણ કરવી જોઈએ, કારણ કે ફીટ કરેલ ને ટૂંકી રેપીથી રાપલવું 3 દાતાને રેપીથી એટલે. તો એ હું છે ને પૂગેગો ઘેર ને જોડેલા હાલો રાપ ને પારસ વાહ હું તો ફોન જોવે. તો એવું થઈ ગઈ રાપ ફીટ ને પપ્પા ડીઝલ લેવા તો એ આવે તો આગળ ડીઝલ નાખીને ચાલુ કરી દા. તો એવું હું જ્યાં રાપલવા ટાણે ને ઘેર આવ્યો લક્ષ્મણ કાકોન નાખડીઓમાંથી. તો એ બધા બેઠા પપ્પાને મારે રાપલવાનું છે તો હું મેં કહું જા. ને સનસેટ અહીં પણ થવા આવ્યો, કારણ કે 7 વાગે ગા આગળ 6:30 ત્યાં હાથમાં જાય દી પણ. ને હું પૂગાવ્યો જો જોને વાડીએ. પારસ આવ્યો તો એને દોસ્તારો પાસે એને જાઉં ગામમાં તે બહુ જાજી ઘડી ઊભા નહીં એવું. પારસ આવે એને જા હવે ઊભા બના જો ફોનમાં જોવે. આ કોણ આવતો રે? એ પારસ પારસ આવતો રે આ કોને? તો એ આવે ધીરે ધીરે ફોન જોતો સનસેટ જોવા આવ્યો. ઘેરથી સનસેટ તો દેખાય. ઘેર નો ગમે કામ તું આવ્યો હું તો ઊભો. એ કે પરસરામ બંધ હતી. તારે કાં આવું? તો જો એવું છે ને સનસેટ થવા આવ્યો. થોડોક બાકી રહ્યો, જો જરાક એક દેખાય છે. તો એવું આ એટલું રાપલવાનું હોય તો રાપલેલા જા એટલું હોય ને આ એટલું ખડ ભેગું કરી નાખ્યું ને ઓલામાંથી માંડવી વીણે નાખી.
ધ્યાન રાખીને લેવી છો તો પડે કે ખબર જ ન પડે કે હાથમાં હરેક હોય. દોરીનો વિડીયો હજો કટકો હાથમાંથી હીરે જાય ત્યાં સુધી ખબર ન પડે કે ભૂત જ છે ને નીકળ્યો. પોતા પાંદડા તોડતો આવતો હતો અને મસ્તીમાં વિયો હતો. પાંદડે એમ કામ તારું બગાડી હાટ ઉપાડે હે કામ હા મૂકે દે. ઉપર છે લડાવી તા ખરે જો ઉપડે ગઈ ને વાહે વાહે ગયો છે પડે તો કીજે. તો એવું હે ને જ્યાં ઘેર કારણ કે એવા ટાણે અંધારો થયો ને આમાં ખડ બહુ છે કે હેરખો હાલતું ને ટ્રેક્ટર. તો એવું સવારે આવે પાછો તે એટલું રાપલે નાખે. તો એવું ઘેર પોગે ગો જા હા હવે ગો આપણો ડેલો